જય મસિયા, નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવવાનું છે કચ્છની કચ્છી દાબેલી, અને એ પણ કચ્છની માંડવીની પ્રખ્યાત કચ્છી દાબેલી। તો ચાલો હવે આપણે જોઈએ કેવી રીતે બને છે ટેસ્ટી અને ચટાકેદાર કચ્છી દાબેલી। એના માટે મેં અહીંયા 3 નંગ પાવ લીધા છે, 4 નંગ બટાકા લીધા છે જે મેં બાફીને લીધા છે, અડધા કપ જેટલો દાબેલીનો મસાલો લીધો છે। દાબેલીનો મસાલો મેં સ્પેશિયલ માંડવીથી મંગાવેલ છે, જોશી અંકલનો સ્પેશિયલ। જો તમારે પણ આ મસાલો મંગાવવો હોય તો તમને કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે। અને અહીંયા આપણે થોડા સિંગદાણા લીધા છે જે આપણે દાબેલીમાં પણ ઉપયોગ કરીશું અને થોડો સર્વ કરવામાં ઉપયોગ કરીશું। 1 નંગ ડુંગળી લીધી છે અને થોડી સેવ લીધી છે જે પણ આપણે સર્વ કરવામાં ઉપયોગ કરીશું। એના માટે પહેલાં આપણે પાવને કટ કરી લઈશું, આવી રીતે વચ્ચેથી કટ કરી લઈશું। આપણે પાવને કટ કરી લીધા છે, તો હવે આપણે મસાલો બનાવીશું। મસાલો બનાવવા માટે પહેલાં આપણે બટાકાને મેશરથી મેશ કરી લઈશું। આવી રીતે સરસ બધા બટાકાને મેશ કરી લઈશું। તમે નાની છીણીથી પણ બટાકાને છીણી શકો છો। બટાકા આપણે મેશ કરી લીધા છે, તો હવે આપણે મસાલો બનાવીશું। મસાલા માટે મેં 2 ચમચા તેલ લીધું છે। તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બટાકા એડ કરીશું। આવી રીતે બધા બટાકાને તેલમાં થોડા ફ્રાય કરી લઈશું। હવે એમાં દાબેલીનો મસાલો એડ કરીશું। હવે આપણે સિંગદાણા એડ કરીશું। બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું। જે બટાકા મેશરથી મેશ ના થયા હોય એને આવી રીતે દબાવી લઈશું। તમારે ટેસ્ટ કરી લેવાનો, જો મસાલો ઓછો હોય તો તમારે બીજો એડ કરી શકો છો। હવે આપણો મસાલો બનીને તૈયાર છે, તો આપણે એને ઉતારી લઈશું। જ્યાં સુધી આપણે પાવ શેકીએ ત્યાં સુધી એને ઢાંકીને રાખી લઈશું। હવે આપણે મસાલાને પાવમાં ભરી લઈશું। આવી રીતે દબાવીને મસાલાને ભરી લેવાનો। મસાલો થોડો વધારે ભરવાનો। જ્યાં સુધી પાવમાં મસાલો ભરાય છે
ત્યાં સુધી તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આપણે પાવમાં મસાલો ભરી લીધો છે. હવે આપણે દાબેલીને શેકી લઈશું. એના માટે એક પેનમાં થોડું બટર લઈશું. તમે તેલ પણ લઈ શકો છો. આવી રીતે દાબેલીને શેકી લેવાની. બધી સાઈડથી આવી રીતે એને શેકી લેવાની. તો મિત્રો, આપણી દાબેલી શેકાઈને તૈયાર છે. તો આપણે એને સર્વ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી દાબેલી. આપણે એને ડુંગળી, સિંગદાણા અને સેવ સાથે સર્વ કરી લીધી છે. તમે એને આમલીની ચટણી કાં તો ખજૂરની ચટણી સાથે પણ ખાઈ શકો છો. અને હા, મારો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મારા વિડીયોને લાઇક, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.